वाला विद्यार्थी मित्रों प्रकरण 14 केटलू मोटू केटलू भारे एमां आपणे थोड़ा एक्जाम्पल शीखीए। अहींया तमने रकम आपेली छे 1 रूपियाना 100 सिक्कानुं वजन 485 ग्राम छे। तो हवे 1 रूपियाना 100 सिक्कानुं वजन 485 ग्राम होय अने तमने अहींया 5 एक्जाम्पल जे कोयडा उकेलोना दाखलाओ आप्या छे ए दाखलाओ आपणे अहींया 100 सिक्काना वजन उपरथी आपणे दाखलाओ शीखवाना छे। सौ प्रथम तो अहींया 1000 सिक्कानुं वजन केटलुं थाय। अहींया तमने 100 सिक्कानुं वजन आपेलुं छे अने आपणे 1000 सिक्कानुं वजन शोधवानुं छे। तो सौ प्रथम आपणे शुं करीशुं तो त्रिराशि लखीशुं 100 सिक्कानुं वजन 100 सिक्कानुं वजन 485 ग्राम। तो आपणे केटला सिक्कानुं वजन शोधवानुं छे 1000 सिक्कानुं वजन केटलुं तो आपणे चोकड़ी गुणाकार करीशुं 1000 અને 485 1000 ગુણ્યા 485 અને એની નીચે 100 છેદમાં 2 0 સામસામે જશે। 485 નો 10 સાથે ગુણાકાર કરીશું એટલે 4850 ગ્રામ આપણે જવાબ મળશે। બરાબર। હવે આપણે જોઈશું 500 સિક્કાનું વજન કેટલું થાય। અહીંયા તમને 100 સિક્કાનું વજન આપેલું છે અને 500 સિક્કાનું વજન શોધવાનું છે। તો સૌ પ્રથમ આપણે ત્રિરાશિ લખશું કે 100 સિક્કાનું વજન 100 સિક્કાનું વજન 485 ગ્રામ। તો આપણે શોધવાનું છે 500 સિક્કાનું વજન। 500 સિક્કાનું વજન કેટલું ચોકડી ગુણાકાર કરીશું 485 ગુણ્યા 500 અને એની નીચે લખીશું છેદમાં 100 સામ સામે 2 0 કટ થશે એટલે વધશે 485 અને 5 485 અને 5 નો ગુણાકાર કરવાનો છે। તો 485 અને 5 નો ગુણાકાર કરતા આપણને મળશે 2425 ग्राम। આપણે आंसर મળશે 2425 ग्राम કે જે 500 સિક્કાનું વજન છે। હવે આપણે છે 200 સિક્કાનું વજન કેટલું થાય તો અહીંયા આપણે લખીશું 100 સિક્કાનું વજન 485 ગ્રામ। આપણે શોધવાનું છે 200 સિક્કાનું વજન। 200 સિક્કાનું વજન કેટલું ચોકડી ગુણાકાર કરશું 485 ગુણ્યા 200 અને એના નીચે લખીશું છેદમાં 100 2 0 સામસામે કટ થશે। 485 ને જ્યારે તમે 2 વડે ગુણાકાર કરશો એટલે આપણને મળશે 970 ગ્રામ। આ આપણો જવાબ છે ફાઇનલી 200 સિક્કાનું વજન। પછી છે જો સિક્કાનું વજન 1485 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે। આપણે અહીંયા સિક્કાની સંખ્યા શોધવાની છે તો આપણે આ જે ત્રિરાશિ છે એને ઉલટાઈ કાઢશું 485 ગ્રામ બરાબર 100 સિક્કા। તો આપણી પાસે છે 1485 ગ્રામ બરાબર કેટલા સિક્કા ચોકડી ગુણાકાર કરીશું 1455 ગુણ્યા 100 અને અહીંયા 485 છેદમાં હવે 485 ગુણ્યા 3 કરીશું 485 ગુણ્યા 3 જે 1455ના અવયવ છે। તો આ 485 સામ સામે કટ થશે વધે છે ઉપર અંશમાં 100 અને 3 તો 100 નો 3 સાથે ગુણાકાર કરીશું એટલે 300 સિક્કા મળશે। કેટલા સિક્કા મળશે આપણને 300। હવે છે જો સિક્કાનું વજન 2 કિલોગ્રામ 910 ગ્રામ હોય તો કેટલા સિક્કા હશે તો અહીંયા આપણે 2 કિલોગ્રામ ને 910 ગ્રામ છે તો અહીંયા 2910 ગ્રામ થયું। હવે આપણે સિક્કાનું વજન આ ગ્રામ ઉપરથી શોધવાનું છે તો આપણે લખીશું અહીંયા ત્રિરાશિ 485 ગ્રામ બરાબર 100 સિક્કા। तो 2910 ग्राम बराबर केटलू चोकड़ी गुणाकार करीशुं आपणे 2910 गुण્યા 100 અને છેદમાં લખીશું આ 485। તો હવે આપણે આ સિક્કાનું શું કરીશું તો કે એના આપણે સામસામે છેદ ઉડાડીશું 485 ગુણ્યા
6 કરીશું તો 485 ગુણ્યા 6 ગુણ્યા 100. આ 485 ગુણ્યા 6 છે એ 2910ના અવયવ પાડ્યા. 485 નીચે છેદમાં સામસામે કટ થશે. 100 ગુણ્યા 6 એટલે 600 સિક્કા. હવે આપણે આગળનો અભ્યાસ આગળના ભાગમાં કરીશું. ધન્યવાદ.